हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आपणे फक्त 5 मिनिट में बनावीशुं घरे बजार जेवुं हेन्ड वॉश। लिक्विड हेन्ड वॉश बजार में आपने डेटोल, लाइफबॉय वगैरह घणी कंपनीना मळे छे, पण आपणे फक्त 5 ज मिनिट में घरे बजार जेवुं ज हेन्ड वॉश बनावीशुं। ए पण आपणे जे साबु बच्यो होय तेमांथी। તે સાબુમાંથી આપણે એકદમ સહેલી રીતે બનાવીશું। તો જે નાના નાના ટુકડા હોય સાબુના તે બિલકુલ ફેંકી ના દેતા। બહુ જ જબરજસ્ત ડેટોલ જેવું હેન્ડ વોશ ઘરે બનાવીશું, અને એ પણ ઘરમાં રહેલ સામાનથી, અને ફક્ત 5 મિનિટમાં। તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। તો સૌથી પહેલા ડેટોલ જેવું હેન્ડ વોશ બનાવવા માટે આપણે જે પતલા પતલા સાબુ બચ્યા હોય તે કોઈ જ ઉપયોગમાં નથી આવતા, તો આજે આપણે યુઝ કરીશું। તો આજે આપણે લિક્વિડ હેન્ડ વોશ મિક્સર જારમાં બનાવીશું। તેમાં બનાવવું ખૂબ જ આસાન છે, કોઈ વધારે તમારે મહેનત પણ નહીં પડે। તો પહેલા આપણે સાબુના નાના નાના પીસ કરી લઈએ। તો આપણે બધા સાબુના નાના પીસ કરી લીધા છે। આ રીતના અલગ અલગ કલરના સાબુ હોય તો પણ ચાલશે। તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ। હું તમને 2 રીતના હેન્ડ વોશ બનાવતા શીખવાડીશ। પહેલી રીત છે તેમાં આપણે થોડું હલકું ગરમ પાણી ઉમેરીશું। સાબુ સારી રીતના પાણીમાં ડૂબી જાય એટલું પાણી લેવાનું, એટલે પાણીમાં સાબુ સારી રીતના પલળી જાય। હવે તેને આપણે ઢાંકીને ઓવરનાઇટ રાખી દેવાનું। સવારે તમે જોશો ને તો પૂરા સાબુ ઓગળી જશે, ત્યારબાદ તેને મિક્સ કરીને ભરી લેવાનું। બીજી રીતમાં આપણે હાલ જ બનાવવું છે તો લઈશું મિક્સર જાર। ડરવાનું નથી, આ મિક્સર જારમાં કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય। આ મિક્સર જારને કઈ રીતના સાફ કરવું તે પણ આગળ તમને બતાવીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો। બસ આ રીતના મેં પીસી લીધું છે। 2 ચમચી ડેટોલ ઉમેરીશું। આપણે હેન્ડવોશ બનાવવામાં સાદા પાણીનો ઉપયોગ કર્યો છે, એટલે 2 ચમચી ડેટોલ ઉમેરવાથી લાંબા સમય સુધી ખરાબ નહીં થાય। 2 ચમચી ગ્લિસરીન। ગ્લિસરીનથી આપણું હેન્ડવોશ એકદમ સરસ સોફ્ટ બનશે। જો તમારી પાસે ગ્લિસરીન ના હોય તો તમે ગમે તે હેર ઓઇલ અથવા બદામનું તેલ પણ ઉમેરી શકો છો, તેનાથી એકદમ જબરજસ્ત હેન્ડવોશ તૈયાર થશે। તેને સારી રીતના મિક્સ કરી લઈએ। હવે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ। તો પહેલા આપણે મિક્સર જારને સાફ કરી લઈએ। સૌથી મોટું એ ટેન્શન છે કે જાર કઈ રીતના સાફ થશે। જારમાં ગરમ પાણી નાખીને તે મિક્સરમાં ચલાવીશું। તો આ સાબુવાળું પાણી છે તેને આપણે કિચન નેપકિન હોય તેમાં નાખીશું, એટલે કિચનના કપડાં ધોવાઈ જાય। ફરી ગરમ પાણી નાખીને ફરી મિક્સરમાં થોડું ચલાવીશું। ફરી પાણી કપડામાં નાખી દઈએ। હજુ મિક્સર જાર સાફ નથી થયું તો હજી આપણે થોડું પાણી નાખીશું। તેમાં નાખીશું થોડું મીઠું, થોડા નાખીશું બેકિંગ સોડા। બેકિંગ સોડા ના હોય તો થોડું વિનેગર નાખવું। અડધા લીંબુના નાના ટુકડા કરીને નાખીશું। પાણી આપણે ગરમ જ નાખ્યું છે, ફરી તેને મિક્સરમાં ચલાવીશું। જુઓ બિલકુલ સાફ થઈ ગયું છે, સાબુ બિલકુલ નથી। જો ફીણ વળતા હોય તો સાબુના તત્વો હોય છે, પણ બિલકુલ સાબુના ફીણ નથી। આપણે જે લીંબુના કટકા નાખ્યા હતા તેના ફીણ જેવું દેખાય છે, તમે જોઈ શકો છો। તો તેનો મતલબ આપણું મિક્સર જાર બિલકુલ સાફ થઈ ગયું છે। હજુ એકવાર સાદા પાણીથી સાફ કરી લઈએ, પછી તેને ખુલ્લું રાખીશું। થોડી વાર તડકો હોય તો તેને ખુલ્લું તડકામાં રાખવાનું, અથવા પેપરને અંદર રાખી દેશો તો
પેપરમાં બધી જ સારી સ્મેલ આવી જશે અને આપણું મિક્સર જાર બિલકુલ સાફ થઈ જશે. ચલો મિક્સર જાર તો આપણું સાફ થઈ ગયું. હવે એક સ્પ્રે વાળી બોટલ લઈ લઈએ. ગરણીથી બોટલને ભરી લઈએ. આ હેન્ડ વોશ બનાવ્યું છે તે જુઓ કેટલું ઘટ છે. કોઈ નહીં કહે કે આ ફેંકી દેવાના સાબુમાંથી બનાવ્યું છે. તો કોઈ ખર્ચો નહીં, કોઈ મહેનત નહીં, છતાં પણ એકદમ ઘટ બનીને તૈયાર થયું છે. બીજી બોટલ પણ ભરીશું. તો તમે જોઈ શકો છો નાના ટુકડામાંથી 2 બોટલ બની છે. એક કિચનમાં રાખીશું, એક બાથરૂમમાં રાખીશું. આપણું કામ પણ થઈ ગયું અને પૈસા પણ બચી ગયા. કેટલો સરસ કલર આવ્યો છે તમને બતાવું. બિલકુલ ડેટોલ જેવું જ હેન્ડ વોશ. આટલું સસ્તું ઘરે તૈયાર થઈ ગયું. હાથ એકદમ સરસ સાફ અને સોફ્ટ થઈ ગયા છે. તો મિત્રો તમને આ ટ્રીક કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.